નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું દિવ્યાંગ ન્યૂઝ ચેનલમાં. દિવ્યાંગ ન્યૂઝ ચેનલનો આ એક મુલાકાત કાર્યક્રમમાં આજે અમારી સાથે જોડાયા છે સુરતના ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર એટલે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી હરેશભાઈ રાજ્યગુરુ સાહેબ. તો સ્વાગત કરીએ છીએ સર આપનું દિવ્યાંગ ન્યૂઝ ચેનલમાં. રાજ્યગુરુ સાહેબ લગભગ 1.5 વર્ષથી સુરતમાં એમની કારકિર્દી અહીંયા શરૂ થઈ છે. મૂળ ભાવનગરના અને ભાવનગર, અમદાવાદ, મહેસાણા બધી જગ્યાએ એમણે કામ કરીને સુરતમાં બહુ જ સારી સેવા બજાવે છે અને એવા ઘણા એવા કામો એમણે કર્યા છે કે જે નોંધનીય છે. તો આજે એમની સાથે થોડી વાત કરશું અમે હમણાં જે પરીક્ષાનો માહોલ છે, વાત કરશું એમની સાથે કોરોના વાયરસ વિશે અને સમજીશું કે એમનું જે જ્ઞાન છે તેનું થોડું આપણે આદાન પ્રદાન પણ કરીશું. તો રાજ્યગુરુ સાહેબ, આપણે શરૂઆત કરતાં પહેલાં મારે તમને એક ખાસ કહેવાનું કે અમારા દર્શકોને થોડો પરિચય આપનો આપો કે મૂળ આપ ક્યાંના છો અને કેવી રીતે તમારી કારકિર્દી રહી છે અને શું સંઘર્ષ રહ્યો છે એમાં. મારું વતન બરડા સ્વામીના છે અને મેં મારું પ્રાથમિક શિક્ષણ જિલ્લા પંચાયતની સ્કૂલોમાં લીધું હતું. મારા પિતાશ્રી પ્રાઇમરી ટીચર હતા. તાલુકાનું મારું કક્ષાએ મેં માધ્યમિક શિક્ષણ અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ લીધું હતું અને ડિસ્ટ્રિક્ટ કક્ષાએ કોલેજનું મેં અભ્યાસ પૂરો કર્યો હતો. મારો એક ધ્યેય હતો કે મારે અધિકારી બનવું, એટલે મેં 2000 સાલમાં GPSCની પરીક્ષા આપી અને હું સક્સેસ થયો. ત્યારબાદ હું ભાવનગર EI તરીકે અને ડેપ્યુટી ડીપીઓ તરીકે મેં કામગીરી કરી અને પછી અમદાવાદ હું ક્લાસ 2 તરીકે EI તરીકે આવ્યો શહેરમાં. ત્યારબાદ મહેસાણા મારું પ્રથમ પોસ્ટિંગ થયું DO તરીકે. બીજું પોસ્ટિંગ મારું અમદાવાદ ગ્રામ્યમાં DO તરીકે થયું અને ત્રીજા પોસ્ટિંગ મારું અહીંયા સુરતમાં DO તરીકે થયેલ છે. આમ તો સાહેબ, DO કોણ હોય છે, જિલ્લા શિક્ષણ અધિકારી કોણ હોય છે, આમ તો જનરલ માહિતી તો હોય છે, પણ જિલ્લા શિક્ષણ અધિકારીનું મૂળ જે કાર્ય હોય છે એ શું હોય છે અને શું શું જવાબદારી એમની હોય છે એના વિશે થોડી માહિતગાર કરો. હું સુરત શહેરમાં વાત કરતો હોઉં તો સુરત શહેરની જે નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓ છે લગભગ 963 જેટલી, એના લગતી કામગીરી અમારા પાસે આવે છે. RTEની કામગીરી છે અને અન્ય જે કાંઈ એની ફરિયાદો આવતી હોય. બીજું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક લગભગ 700 જેટલી શાળાઓ નોન ગ્રાન્ટેડ છે, એની પણ અમારે જે કાંઈ ભલામણો કરવાની હોય, તપાસો કરવાની કામગીરી આવતી હોય છે. 196 જેટલી ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે જેનો પગાર અને સાથે અમારી સાથે જોડાયેલા હોય છે અને 23 જેટલી અમારે સરકારી સ્કૂલો છે કે જેનું અમારે સંચાલન કરવાનું હોય છે. તો હમણાંનો જે માહોલ છે પરીક્ષાનો, એટલે તમે ખૂબ જ વ્યસ્ત હશો અને હું માનું છું કે એક અધિકારી તરીકે જે જેની મેઇન જવાબદારી જ આ હોય છે, તે છતાં આપ સમય કાઢીને અમારી સાથે આજે વાતચીત કરવા આવ્યા. તો આ જે પરીક્ષાનો માહોલ છે એની અંદર જે વ્યવસ્થાઓ જે સ્થપાઈ છે અને જે વ્યવસ્થાઓ તમે કરી છે એના વિશે થોડા માહિતગાર કરો. 10મા 12મા પરીક્ષાની અંદર સમગ્ર ગુજરાતમાં એક જ કચેરીમાં જો કોઈ જોઈએ તો 1,63,000 જેટલા વિદ્યાર્થીઓ અહીંયા પરીક્ષા આપી રહ્યા છે. અમારું ઓક્ટોબર મહિનાથી જ આયોજન ચાલુ થતું હોય છે અને ત્યારબાદ અમારા બિલ્ડિંગો નક્કી થાય અને ઝોન કચેરીઓ નક્કી થતી હોય છે. અત્યારે જે એક્ઝામ ચાલી રહી છે એમાં SSCની અંદર લગભગ 97,000 એટલે 97,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. સામાન્ય પ્રવાહ ધોરણ 12માં 52,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે અને વિજ્ઞાન પ્રવાહમાં લગભગ 17,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. જિલ્લાની અંદર 516 બિલ્ડિંગોમાં પરીક્ષા અત્યારે લેવાઈ રહી છે. 516 બિલ્ડિંગોમાં CCTV કેમેરા છે. અમારા કલેક્ટર સાહેબ અમારા ચેરમેન હોય છે પરીક્ષા સમિતિના, એમના માર્ગદર્શન નીચે અને અમારા બોર્ડના ચેરમેન શ્રી શાહ સાહેબ એમના માર્ગદર્શન નીચે અમે કામ કરીએ છીએ અને અમે સમગ્ર તંત્ર એ ગોઠવીએ છીએ કે જેનાથી વિદ્યાર્થીઓ ખૂબ સારા વાતાવરણમાં પરીક્ષા આપી શકે અને આત્મવિશ્વાસ સાથે એની કારકિર્દી બનાવી શકે. તો આ જે પરીક્ષાની અંદર બાળકો જે સ્ટ્રેસમાં હોય છે તો એ સ્ટ્રેસ અને જે માનસિક દબાણ જે એમને આ પરીક્ષાનો જે હાઉ જે ઊભો કરવામાં આવે છે એના માટે સામે શું ઉપાય બાળકો માટે કર્યા છે? અમે ગ્રામ્ય પોલીસ કચેરીના સહયોગથી 5 ફેબ્રુઆરીથી એક હેલ્પલાઇનમાં જોડાયા છીએ, આસ્થા હેલ્પલાઇનમાં, કે જેની અંદર કોઈ પણ વિદ્યાર્થી જે છે એ પોતાને કોઈ મૂંઝવણ હોય તો એ પ્રશ્ન પૂછી શકે છે, કોલ કરી શકે છે. આસ્થા જે હેલ્પલાઇન છે એમાં પોતે મુલાકાત પણ લઈ શકે છે. 1 મહિના અગાઉ જ અમે પરીક્ષાના બાળકો આપવાના છે એનો તણાવ દૂર થાય એનો અભ્યાસ કાર્યક્રમ ચાલુ કર્યો હતો. એવી રીતે અમે 16 ફેબ્રુઆરીએ જીવન ભારતી સ્કૂલમાં પરીક્ષા પે ચર્ચા એવો કાર્યક્રમ રાખ્યો હતો. એમાં પણ અમે તજજ્ઞ વક્તા બોલાવ્યા હતા અને અમે વિદ્યાર્થીઓને કીધું હતું કે પરીક્ષા એ
જીવનનું છેલ્લું અંતિમ સ્થાન નથી. પરીક્ષા સિવાય પણ એવા ઘણા બધા વ્યક્તિ હોય છે કે કદાચ અભ્યાસમાં એ નબળા હોય પણ એની સારી કારકિર્દી બનાવી હોય. તો અમે વિદ્યાર્થીઓને, વાલીઓને, અમારા પ્રિન્સિપાલોને, અમારા સંચાલકોને મિટિંગો દ્વારા અને એમની સાથે બેઠકો કરી અને બાળક ખૂબ આત્મવિશ્વાસ સાથે એ પરીક્ષા આપે એવું અમે વાતાવરણ ઊભું કર્યું છે. સાહેબ, પરીક્ષા વખતે બાળકોમાં ચોરી ના થાય, કોઈ ઇનડિસિપ્લિન ના વર્તાય એના માટે શું તકેદારીઓ લેવામાં આવી છે? અમારા 516 બિલ્ડિંગો છે, તમામ બિલ્ડિંગોમાં સીસીટીવી કેમેરા છે. અમે અત્યારે જે પરીક્ષા ચાલી રહી છે એની જે સીસીટીવી સીડી આવતી હોય છે એ અમે પછી નેક્સ્ટ ડે એનું ચકાસણી કરતા હોઈએ છીએ. એવી રીતે જે સાયન્સના બિલ્ડિંગો છે એમાં કલેક્ટર સાહેબ દ્વારા 40 અધિકારીઓ નિયુક્ત કરવામાં આવ્યા છે કે જે ત્યાં જાય છે. રાજ્યમાંથી પણ 2 સ્કવોડ આવી છે અને આ દ્વારા અમે સતત વિદ્યાર્થીઓ કોઈ ગેરરીતિ ન કરે એની તકેદારી રાખતા હોઈએ છીએ. સર, પરીક્ષા પછી આજે સપ્લિમેન્ટરીઓ ભેગી કરી, કારણ કે આટલા બધા વિદ્યાર્થીઓને બધી વસ્તુ સપ્લિમેન્ટરીઓ ભેગી કરવી અને એક જગ્યા મૂકવી પછી એને તપાસ માટે મોકલવી, તો એ જે પ્રક્રિયા છે, જે પ્રોસેસ છે એના વિશે થોડું અમને સમજાવો. સર, અમે જેમ ડિસ્ટ્રિક્ટ કક્ષાનું આયોજન ઓક્ટોબરમાં ચાલુ કરીએ છીએ એમ વિદ્યાર્થીના જ્યારે ફોર્મ ભરાય છે ત્યારબાદ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પણ આખું તંત્ર ગોઠવાતું હોય છે કે પરીક્ષા લેવાયા પછી એના મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો નક્કી થાય છે, પછી એના શિક્ષકોના ઓર્ડર નીકળે છે, એના પેપરો જોવાય છે અને એની જે કામગીરી છે એ બોર્ડ દ્વારા ખૂબ સરસ રીતે આપણે ગુજરાતમાં થઈ રહી છે. સાહેબ, હવે હમણાં સુધી તો એક અલગ પ્રોસેસ થતી હતી કે આપણે સત્ર જ્યારે પૂરું થતું હોય અને સીબીએસઈનું સત્ર અલગ રીતે પૂરું થતું હોય, પણ આ વખતે સરકારે એક નિયમ બહાર પાડ્યો છે કે જે સત્ર છે તે સીબીએસઈને સંલગ્ન જ આ સત્ર પણ શરૂ થશે અને પૂરું થશે. તો 20 એપ્રિલથી એક નવું સત્ર શરૂ થશે ગુજરાત બોર્ડનું, તો એના વિશે થોડું અમને કહેશો. સાહેબ, સરકારશ્રી દ્વારા ખૂબ સારો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે આપણે 20 એપ્રિલ 2020 આપણું નવું સત્ર ચાલુ થશે. હું આ બાબતમાં ખાસ કરીને આપણે ખાસ જણાવું કે કોઈ પણ પેરેન્ટ્સ હોય, એનું એક બાળક સીબીએસઈમાં ભણતું હોય, બીજું બાળક ગુજરાત બોર્ડમાં ભણતું હોય, તો હવે પછી એવું બનશે કે બંને બાળકોને એક જ સાથે એ અભ્યાસ શરૂ થશે. એવી રીતે અત્યાર સુધી એવું બનતું હતું કે મોટાભાગે સ્કૂલોની એન્યુઅલ એક્ઝામ પૂરી થાય પછીનો જે સમય છે એનો ઉપયોગ થતો ન હતો. હવે 20 એપ્રિલથી 4 મે સુધીનો જે સમય છે 2 અઠવાડિયાનો, એ સમયમાં વિદ્યાર્થી સ્કૂલે આવશે એટલે એનો સમય એનો 2 વીકનો બચી જશે. અમો એમને પુસ્તકો આપવાના છે જે ગવર્મેન્ટ સ્કૂલો જે છે એમાં, તો એ પુસ્તકો જે છે એ વિદ્યાર્થી વેકેશનમાં એ વાંચન કરશે. ખાસ કરીને 10મા અને 12મા વિદ્યાર્થીઓ જે છે એને વેકેશનનો સદુપયોગનો તક મળશે. બીજું એવું થશે કે એક જ સાથે વેકેશન ખુલતું હોવાથી દરેક વિદ્યાર્થી પોતે એના કામના દિવસો વધી જશે અને સમયનો સારો ઉપયોગ કરવાનો ખાસ કરીને હેતુ છે. સાહેબ, 10મા અને 12માની પરીક્ષા વિશે થોડી એક માહિતી મારે તમને પૂછવી હતી કે જે પહેલા પેપર જે સ્ટાઇલ હતી અને હમણાંના પેપર સ્ટાઇલમાં ઘણા ફેરફારો આવ્યા છે, તો એ શું ફેરફારો આવ્યા છે? ફેરફારોમાં તો ખાસ કરીને 10મા ધોરણમાં જે OMR સિસ્ટમ હતી એ આ વખતે દૂર થઈ છે અને વિદ્યાર્થીને બધું જ લખવા માટે આવ્યું છે, એ બાબત સારી છે. બીજું ફેરફારો એવા થયા છે કે અત્યાર સુધી જે હોલ ટિકિટ છે એ હોલ ટિકિટનું વિતરણ બોર્ડ દ્વારા અમને આપવામાં આવતું, અમે સ્કૂલો સુધી સ્કૂલ કરતા હતા. હવે આ વર્ષથી એવી 10મા અને 12માના જે વિદ્યાર્થીઓ છે એની હોલ ટિકિટ પ્રિન્સિપાલ દ્વારા જ એ ડાઉનલોડ કરવામાં આવી છે. પ્રિન્સિપાલે જ એમાં શિક્ષિકા મારી અને એમને આપ્યા છે. એટલે ખાસ કરીને NCERT જે અભ્યાસક્રમ આવ્યો, જે આપણે ગત વર્ષથી આપણે 9મા અને 11મા સાયન્સમાં દાખલ કર્યો અને પછી આ વર્ષે આપણે 10મા અને 12મા ધોરણમાં દાખલ કર્યો, હવે એક સારી બાબત એ છે કે કોઈ પણ વિદ્યાર્થી 9મા ધોરણમાં દાખલ થાય અને જો 11-12 સાયન્સ રાખે તો એનો આખો CBSE NCERT અભ્યાસક્રમ આવી ગયો છે કે જેનાથી એને આગળ પોતાને નીટ કે JEE એક્ઝામ આપી હોય કે કોમ્પિટિશન એક્ઝામ જ્યારે આપવાની થાય ત્યારે એક સારા રીતે એ પોતે તૈયાર થઈ અને એ બહાર આવશે એવું મારું માનવું છે. સાહેબ, તમે આટલા વર્ષોથી ઓફિસર તરીકે અધિકારી તરીકે કામ કરી રહ્યા છો, તો આ તમારા આટલા વર્ષોનો જે સમય તમે સમયગાળો જે કાઢો તેમાં વિશેષ કામગીરી ઘણી થઈ હશે, તો એવી અમુક કામગીરીઓ જે નોંધપાત્ર રહી છે એના વિશે થોડું અમને જણાવશો? હું જ્યારે EIમાં ભાવનગર હતો ત્યારે ખાસ કરીને મેં 10મા અને 12માના વિદ્યાર્થીઓનું પરીક્ષાલક્ષી માર્ગદર્શન
ખૂબ મોટા સંખ્યામાં અમે એના સેમિનારો કરતા હતા. મહેસાણામાં જ્યારે હું પ્રથમ મારું પોસ્ટિંગ થયું અને અમદાવાદ ગ્રામ્યમાં બીજું પોસ્ટિંગ થયું ત્યારે મેં ખાસ કરીને 30% કરતાં ઓછી પરિણામ લાવતી સ્કૂલો છે એના માટે ખૂબ કામ કર્યું અને શાળાના પરિણામો ઊંચા આવે એમાં ખૂબ રસ લીધો. એના માટે અમે જે પ્રિન્સિપાલો છે એની મિટિંગો કરતા હતા અને જે તજજ્ઞો છે એને સ્કૂલો પર મોકલતા હતા, વાલી સંપર્કો કરતા હતા, વિદ્યાર્થીઓ પાસે પ્રશ્નપત્રો લખાવતા હતા, મૂલ્યાંકન કરતા હતા. બીજું, જ્યારે મારું મહેસાણામાં પોસ્ટિંગ થયું 2014માં મારે એક્ઝામ લેવાની હતી ત્યારે 10% સ્કૂલોમાં સીસીટીવી કેમેરા હતા અને મારા વરસાણી સાહેબ ચેરમેન સાહેબ હતા, અમને એમના ગાઈડન્સ નીચે અમે મહેનત કરી અને જ્યારે માર્ચ 15ની એક્ઝામ આવી ત્યારે 90% સ્કૂલમાં કેમેરા થયા અને જ્યારે માર્ચ 16ની એક્ઝામ આવી ત્યારે 100એ 100% કેમેરા સાથે પરીક્ષા લઈ શક્યા હતા. એવી રીતે અમદાવાદ ગ્રામ્યમાં જ્યારે હું મારું પોસ્ટિંગ થયું ત્યારે અમારી ગવર્મેન્ટ સ્કૂલો એવી હતી કે જ્યાં જમીનના પ્રશ્નો હતા, મકાનો બન્યા ન હતા, તો મારો જે ગાળો હતો 2.5 વર્ષનો ગાળો એમાં લગભગ 11 જેટલા મકાનોના લોકાર્પણો થયા ગવર્મેન્ટ હાઈસ્કૂલોના અને ખૂબ સરસ રીતે એ બાળકો છે એને ભૌતિક સુવિધા આપી શક્યા. અહીંયા હું આવ્યો છું ત્યારે મેં ખાસ કરીને જે 2 કામ કર્યા છે, એક તો અમે બાળકોના ભવિષ્ય સાથે ચેડા ન થાય એટલા માટે કોઈ અમાન્ય સ્કૂલ ન ચાલે એની ખૂબ તકેદારી લઈ રહ્યા છીએ અને ખાસ કરીને અમે એના માટે પ્રિન્સિપાલોને સંચાલકોને મિટિંગો કરી અને અમે પગલાં પણ લીધા છે. હું આપણે છેલ્લા વર્ષની વાત કરું તો લગભગ 7 જેટલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને માન્યતા રદ કરાવી છે. એવી રીતે બીજું જે કામ કર્યું છે જે તક્ષશિલાની ઘટના બની પછી ફાયર સેફ્ટીમાં અમે કામ કરી રહ્યા છીએ કે દરેક સ્કૂલોને પૂરતી ફાયર સેફ્ટી સુવિધા હોવી જોઈએ અને અમે દરેક મિટિંગોમાં કહીએ છીએ કે બાળકની સલામતી એ અમારો પહેલો મુદ્દો છે અને બાળકના ભવિષ્ય સાથે ચેડા ન થાય એ અમારો બીજો મુદ્દો છે. બહુ સરસ સાહેબ, હમણાં જે આ એક્ઝામનો માહોલ છે અને સાથે સાથે કોરોના વાયરસનો પણ માહોલ છે, તો કોરોના વાયરસ જ્યારે દેશ વિદેશમાં ફેલાયો છે અને બહુ જ વિઝા રેસ્ટ્રિક્ટ કરી દીધા છે અને એક અલગ ડરનો માહોલ ઊભો થયો છે, તો આની અંદર જ્યારે પરીક્ષા લેવાય છે, બાળકો બધા સાથે ભણતા હોય, બેસીને પરીક્ષાઓ આપતા હોય, તો એમાં શું તકેદારી લેવી જોઈએ બાળકોએ, એને માટે શું સલાહ આપશો? તો અમે પ્રિન્સિપાલોને બિલ્ડિંગ કન્ડક્ટરોને ખાસ કીધું છે કે આપણે સાવચેતીના પગલા રૂપે ખાસ કરીને જ્યારે આપણે મળીએ છીએ ત્યારે નમસ્તે કરીએ, બીજું કોઈને ઉધરસ આવી હોય તો એ આડો રૂમાલ રાખે, ત્રીજું ખાસ કરીને જ્યારે પ્રાર્થના જ્યારે થતી હોય કે એવું હોય ત્યારે ખાસ કરીને સાવચેતી રાખવામાં આવે અને વિદ્યાર્થીઓને સતત એ કહેવામાં આવે કે આપણે બહુ મોટી સંખ્યામાં જ્યારે હોઈએ ત્યારે આપણે ખાસ તકેદારી રાખવી, જ્યાં ત્યાં થૂંકવું નહીં અને ચોખ્ખાઈ રાખવી, સ્વચ્છતા રાખવી, એના માટે અમે સતત અમારા પ્રિન્સિપાલને કહી રહ્યા છીએ. અંતમાં એક સંદેશ આપજો વાલીઓને કે બાળકો સાથે કેમ વર્તવું જોઈએ અને જ્યારે પરીક્ષાનો માહોલ છે તો એમને એક સપોર્ટ સિસ્ટમ તરીકે કેવી રીતે સપોર્ટ કરવો જોઈએ? ખાસ કરીને વાલીઓને મારા એ ખાસ કહેવું છે કે બાળકની ક્ષમતા મુજબ એમની પસંદગી અભ્યાસક્રમની કરવી જોઈએ. બાળક પાસે એટલી અપેક્ષા રાખવી જોઈએ કે જેની ક્ષમતા હોય, જો બાળકનો રસ રુચિ જાણી અને એ રીતે જો એની પસંદગી કરવામાં આવે તો એ બાળક સારું ભવિષ્ય બનાવી શકતો હોય છે. દરેક બાળકમાં કોઈ ને કોઈ સ્કિલ હોય છે, માનો કે ચિત્રની સ્કિલ હોય, માનો કે એને સંગીતમાં શોખ હોય, એને રમતગમતમાં શોખ હોય, તો એને જે ક્ષેત્રમાં રસ હોય એ પ્રકારનું વાતાવરણ એમને વાલીઓએ આપવું જોઈએ અને વાલી જે છે એમણે પોતાના બાળકની સરખામણી બીજા સાથે ન કરવી જોઈએ. પોતાના બાળક જે છે એ પોતાના બાળકની ક્ષમતા ઓળખી અને એને પસંદગી કરવા માટે તક આપવી જોઈએ, એવો મારો ખાસ સંદેશો છે. દર્શક મિત્રો, આ હતા અમારી સાથે સુરત જિલ્લાના શિક્ષણ અધિકારી શ્રી હરેશભાઈ રાજગુરુ સાહેબ. તેમની સાથે ખૂબ સુંદર વાતો થઈ તો હું આભાર વ્યક્ત કરું છું સાહેબ આપનો, અને મુલાકાતનો આ કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. ફરીથી ઉપસ્થિત થઈ તું એક નવા મુલાકાત કાર્યક્રમમાં. નમસ્કાર.